નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર, એમાં પ્રકરણ 3 સુરેખ નિયત સંબંધ. એમાં આજે સ્વાધ્યાય 3.2 એનો દાખલા નંબર 3 એનો અભ્યાસ કરવાનો છે. તમારા જોડે પાઠ્યપુસ્તક રાખજો. સૌપ્રથમ આપણે રકમનું વાંચન કરીએ. તો સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ અને તે સ્થળે હવામાં અસરકારક ઓક્સિજનના પ્રમાણ વિશેની નીચેની માહિતી પરથી અસરકારક ઓક્સિજનના પ્રમાણ, જેને વાયચલ તરીકે આપેલું છે, ની સમુદ્ર સપાટીથી ઊંચાઈ, જેને એક્સલ તરીકે આપેલું છે, પરની નિયત સંબંધ રેખા મેળવો. 305 મીટર બરાબર 1000 ફૂટ આપણને આપેલું છે. એના પછી નીચે આપણને રકમ આપેલી છે કે સ્થળની ઊંચાઈ કે જેનો એકમ છે 305 મીટર અને એક્સલ તરીકે આપેલું છે. અસરકારક ઓક્સિજન જેનો એકમ છે ટકાવારી અને વાયચલ તરીકે આપેલું છે. ઓકે, જો કોઈ સ્થળની, અહીંયા લખ્યું છે, જો કોઈ સ્થળની સમુદ્ર સપાટીથી ઊંચાઈ 7 એકમ એટલે કે 1 એકમ બરાબર 305 મીટર હોય તો ત્યાં હવામાં અસરકારક ઓક્સિજનની ટકાવારીનો અંદાજ મેળવો. ઓકે, અહીંયા મિત્રો આપણને નિયત સંબંધ રેખા શોધવાનું કહેલું છે. તો નિયત સંબંધ રેખા શોધવાનું કહે ત્યારે આપણે આપણા નિયમ મુજબ સૌપ્રથમ જે રકમ આપેલી હોય એ રકમ ઉપરથી આપણે શું કરીશું, એક્સ બાર અને વાય બાર મેળવી લઈશું. ઓકે, તો અહીંયા મેં રકમ લખી કાઢી છે. એના ઉપરથી આપણે સૌપ્રથમ એક્સ બાર અને વાય બાર મેળવવા માટેનો પ્રયત્ન કરીએ. તો એક્સ બાર બરાબર શું આવશે, સિગ્મા એક્સ અપોન એન. સિગ્મા એક્સ એટલે કે એક્સલનો આપણે સરવાળો કરીશું. તો અહીંયા એક્સલનો સરવાળો થશે 21. ઓકે, તો 21 અપોન એક્સ જે અવલોકનો આપ્યા છે બરાબર, એનો સંખ્યા આપેલી છે આપણને 7 આપેલી છે. તો એન બરાબર આપણે 7 મૂકીશું. 21ને 7 વડે ભાગીશું તો આપણને એક્સ બાર મળશે 3. હવે એ પ્રમાણે આપણે વાય બાર શોધી દઈએ. તો વાય બાર બરાબર શું આવશે, સિગ્મા વાય અપોન એન બરાબર. તો વાય ચલના જે અવલોકનો આપેલા છે એનો આપણે સરવાળો કરીએ તો આપણને કિંમત મળશે 130.1 બરાબર. તો આપણે અહીં લખી દઈએ સિગ્મા વાય. ઓકે, હવે સિગ્મા વાયની જગ્યાએ આપણે મૂકી દઈએ 130.1 અપોન અહીંયા એન બરાબર આપણે 7 મૂકીએ. તો 130.1ને આપણે 7 વડે ભાગીશું તો આપણને વાય બાર મળશે 18.59. ઓકે, તો અહીંયા વાય બારની કિંમત કેવી મળી છે, અપૂર્ણાંકમાં. ઓકે, તો આના ઉપરથી આપણે બી શોધવા માટેનું સૂત્ર નક્કી કરી શકીએ. તો બી શોધવા માટેનું આપણે બીજા નંબરનું સૂત્ર એટલે કે સિગ્મા એક્સ વાય વાળું બરાબર અથવા યુવી વાળું સૂત્ર, બંનેમાંથી એક સૂત્રનો ઉપયોગ કરી શકીએ. પરંતુ મિત્રો આપણે અહીંયા ધ્યાન રાખવાનું કે જ્યારે એક્સલની કિંમતો અથવા વાયચલની કિંમતો તેમજ એક્સ અને વાયચલની બંને કિંમતો અપૂર્ણાંકમાં આપેલી હોય ત્યારે હંમેશા યુવીવાળા સૂત્રનો જ ઉપયોગ કરવાનો. ઓકે, ફરીવાર કહું છું કે જ્યારે એક્સલની કિંમતો અથવા વાયચલની કિંમતો અથવા એક્સલ અથવા વાયચલ બંનેની કિંમતો કેવી આપેલી હોય, અપૂર્ણાંકમાં આપેલી હોય ત્યારે યુવીવાળા સૂત્રનો જ આપણે ઉપયોગ કરીશું. ઓકે, તો યુવીવાળા સૂત્રનો ઉપયોગ કરવો હોય તો આપણે યુ અને વીની કિંમતો મેળવવી પડશે. ઓકે, તો યુ અને વીની કિંમતો આપણે શેના ઉપરથી લાવીશું, એક્સ અને વાય ઉપરથી લાવીશું. તો આપણે કિંમતો લાવવા માટે સૌપ્રથમ આપણે યુનું સૂત્ર લખી દઈએ. તો એક્સ યુ બરાબર શું આવશે, એક્સ માઇનસ એ અપોન શું આવશે, નીચે સી એક્સ આવશે. ઓકે, તો એક્સ એમાંથી આપણે કોઈ પણ એક કિંમત ધારી લઈએ એટલે એક્સ માઇનસ એ બરાબર એટલે શું લઈશું આપણે, જે અહીંયા એક્સની કિંમતો આપેલી છે એમાંથી કોઈ પણ એક કિંમત આપણે ધારી શકીએ. બરાબર, આપણા નિયમ મુજબ જે કિંમત રિપીટ થતી હોય એને આપણે સૌ પ્રથમ ધારીશું. પરંતુ અહીંયા એક ચલની કિંમતમાં કોઈ પણ કિંમત રિપીટ થતી નથી તો આપણે કોઈ પણ એક કિંમત ધારી લઈએ. હું અહીંયા 3 કિંમત ધારી લઉં છું. તો અહીંયા એ તરીકે આપણે શું મૂકીશું, 3 મૂકીશું.
अपॉन CX। तो CX ની કિંમત કઈ લેવી? ઓકે, તો અહીંયા x ચલની જે કિંમતો આપેલી છે બરાબર, એ x ચલની તમામ કિંમતોને ભાગી શકાય એવી કિંમત આપણે CX તરીકે લઈશું બરાબર। તો એના માટે આપણે શું કરવું પડશે? અહીંયા x ચલની કિંમતો આપણે જોવી પડશે, એ તમામ કિંમતોને ભાગી શકાય એવી આપણે કિંમત નક્કી કરીએ। પરંતુ અહીંયા તમે જુઓ x ચલની કિંમતો કેવી આપેલી છે? દરેક કિંમતો જુદી જુદી આપેલી છે બરાબર। એકી પણ કિંમતો આપેલી છે અને બેકી કિંમતો પણ આપેલી છે। તો આપણે કોઈ પણ એક કિંમત એવી નક્કી નહીં કરી શકીએ કે તમામ કિંમતોને ભાગી શકાય। તો જ્યારે પણ તમામ કિંમતોને ભાગી શકાય એવી કિંમત આપણને મળે નહીં ત્યારે CX તરીકે શું લઈ લેવાનું? 1 લઈ લેવાના। ઓકે, એ જ પ્રમાણે આપણે y ચલ ઉપરથી v નક્કી કરી દઈએ તો y માઇનસ b અપોન નીચે શું આવે છે? છેદમાં CY આવશે। આ આપણે સહસંબંધમાં શીખીને આવ્યા છીએ। ઓકે, તો y માઇનસ b તરીકે આપણે કઈ કિંમત નક્કી કરીશું? y ચલમાંથી કોઈ એક કિંમત આપણે ધારી લઈએ બરાબર। પણ આપણા નિયમ મુજબ કઈ કિંમત નક્કી કરવાની? રિપીટ થતી હોય કિંમત લેવાની। તો અહીંયા y ચલમાં 17.9 અને 17.9 એ બે વખતે આવે છે, તો એને આપણે b તરીકે ધારી લઈએ તો 17.9 આપણે કિંમત ધારી લઈએ। હવે સિવાય તરીકે આપણે કઈ કિંમત લઈશું? તો અહીંયા કિંમતો કેવી આપેલી છે? અપૂર્ણાંકમાં આપેલી છે। મિત્રો અહીંયા ધ્યાન રાખજો, જ્યારે કિંમતો અપૂર્ણાંકમાં આપેલી હોય ત્યારે સિવાય તરીકે આપણે કિંમત કઈ લઈશું? 0.1 તરીકે તમારે નક્કી કરી દેવાની બરાબર। અહીંયા ખાસ ધ્યાન રાખજો, જ્યારે અહીંયા કિંમતો અપૂર્ણાંકમાં આપેલી હોય ત્યારે સિવાયની કિંમત નક્કી કરવાની હોય એ આપણે કઈ નક્કી કરીશું? 0.1 કિંમત નક્કી કરીશું। અહીંયા જો x ચલની કિંમતો પણ અપૂર્ણાંકમાં આપેલી હોય તો આપણે CX તરીકે કઈ કિંમત લોત? 0.1 કિંમત લોત। તો આપણે પહેલો નંબરનો જે નિયમ હતો એ નિયમ આપણે યાદ કરવાનો નહીં। કયા નિયમો? અપૂર્ણાંકમાં કિંમતો આપેલી હોય ત્યારે CX તરીકે 0.1 લઈ લેવાના। ઓકે, તો હવે આના ઉપરથી આપણે u અને v ની કિંમતો મેળવી લઈએ। તો અહીંયા હું કોષ્ટકમાં ખાનું તૈયાર કરી દઉં છું। u બરાબર શું આવશે? x માઇનસ 3 અપોન 1। ઓકે, તો આપણે v ની કિંમત એ પ્રમાણે મેળવી લઈએ, એ પ્રમાણે v ની કિંમત મેળવી લઈએ। તો v બરાબર શું આવશે? y માઇનસ 17.9 અપોન નીચે છેદમાં શું આવશે? 0.1 બરાબર। તો આના ઉપરથી આપણે કિંમત v ની નક્કી કરી દઈશું। ઓકે, હવે એ જ પ્રમાણે u અને v નો આપણે ગુણાકાર કરીશું એટલે uv આપણને મળશે। ઓકે, એ પણ માહિતી આપણે મેળવી લઈશું। ત્યાર પછી આપણે શું કરીશું? u નો વર્ગ કરીશું, એની કિંમત આપણે મેળવીશું। એનું પણ આપણે ખાનું તૈયાર કરી દઈએ। ઓકે, સૌપ્રથમ આપણે શું કરીશું? u ની કિંમત મેળવીશું શેના ઉપરથી? x ચલ ઉપરથી બરાબર। તો x ચલની જે કિંમતો આપેલી છે એમાંથી આપણે શું કરીશું? 3 બાદ કરતા જઈશું। તો 0 માંથી 3 જશે એટલે કેટલા વધશે? -3 જ વધે। 1 માંથી 1 માઇનસ 3 એટલે કિંમત મળશે આપણને -2। 2 માઇનસ 3 એટલે કિંમત મળશે -1। 3 માઇનસ 3 એટલે કિંમત મળશે 0। 4 માઇનસ 3 એટલે કિંમત મળશે આપણને 1। 5 માઇનસ 3 એટલે કિંમત મળશે આપણને 2 અને 6 માઇનસ 3 એટલે કિંમત મળશે 3। આનો આપણે સરવાળો કરી દઈએ તો સૌપ્રથમ માઇનસ સંખ્યાઓનો સરવાળો કરીએ તો 3 + 2 + 1 એટલે આપણને મળશે -6। એ પ્રમાણે પ્લસનો સરવાળો કરી દઈએ તો 3 + 2 + 1 એટલે મળશે કિંમત આપણને +6। તો 6 માઇનસ 6 માંથી 6 બાદ કરીએ આપણે, પ્લસ માઇનસ એટલે બાદ બાકી થશે એટલે કિંમત મળશે આપણને 0। તો અહીંયા યુની કિંમત મળી આપણને 0। તો આપણે લખી દઈએ u સિગ્મા u। એ પ્રમાણે આપણે વીની કિંમત મેળવી લઈએ તો અહીંયા વીની કિંમત મેળવવા માટે વાયની કિંમતો એ 17.9 માંથી બાદ કરીશું અને 0.1 વડે ભાગીશું। તો 20.9 માઇનસ 17.9 અપોન ભાગ્યા 0.1 એટલે કિંમત મળશે આપણને 30 બરાબર। 20.1 માંથી 17.9 ની બાદબાકી કરીએ અને 0.1 વડે ભાગીશું એટલે કિંમત મળશે આપણને 22। 19.4 માંથી 17.9 ની બાદબાકી અને 0.1 વડે ભાગીએ તો કિંમત મળશે આપણને 15। 17.9 માઇનસ 17.9 બરાબર, તો બંનેની બાદબાકી 0 થાય બરાબર। 17.9 17.9 બાદબાકી 0 થશે।
17.3 માઇનસ 17.9 બંનેની બાદબાકી અને 0.1 વડે ભાગીએ તો કિંમત મળશે આપણને -6. 16.6 માઇનસ 17.9 0.1 વડે ભાગીએ તો કિંમત મળશે આપણને -13. બરાબર. તો આનો સરવાળો કરી દઈએ. 30 + 22 + 15 તો આપણને પ્લસ મળશે 67. બરાબર. 13 + 6 એટલે મળશે આપણને 19. પણ અહીંયા માઇનસનું ચિહ્ન છે, આપણે માઇનસ મૂકીશું. 67માંથી 19 બાદ કરીએ તો કિંમત મળશે આપણને 48. આને આપણે શું કહીશું? સિગ્મા વી કહીશું. ઓકે. હવે યુ અને વીનો આપણે શું કરીશું? ગુણાકાર કરી દઈએ. તો યુ અને વીનો ગુણાકાર 30 × 3 એટલે કિંમત મળશે આપણને 90. પણ કેવી મળશે? અહીંયા માઇનસ કિંમત મળશે. 22 × 2 એટલે કિંમત મળશે આપણને 44. પણ કેવા મળશે? માઇનસ મળશે. 15 × 1 એટલે કિંમત મળશે આપણને 15 માઇનસ 0 0 0 થઈ જશે. 1 × 0 એટલે 0 થઈ જશે. 6 × 2 એટલે કિંમત મળશે આપણને 12 માઇનસ કિંમત મળશે. 13 × 3 એટલે કિંમત મળશે -39. આનો આપણે સરવાળો કરી દઈએ તો બધા જ માઇનસ છે એટલે એનો સરવાળો કરીએ તો કિંમત મળશે -200. એને આપણે શું કહીશું? સિગ્મા યુ વી કહીશું. ઓકે. હવે યુનો વર્ગ લાવી દઈએ. તો યુની કિંમતો આપેલી છે, તેનો વર્ગ કરી દઈએ તો 3નો વર્ગ થશે 9, 2નો વર્ગ થશે 4. બરાબર. 1નો વર્ગ થશે 1, 0નો વર્ગ 0, 1નો વર્ગ આવશે 1, 2નો વર્ગ થશે 4 અને 3નો વર્ગ થશે 9. આનો સરવાળો કરી દઈએ તો એનો સરવાળો થશે 28. એને શું કહીશું આપણે? સિગ્મા યુનો વર્ગ. ઓકે. હવે આના ઉપરથી આપણે બીની કિંમત મેળવી લઈએ. તો બી શોધવા માટેનું સૂત્ર આપણે લખી દઈએ. તો બી બરાબર n સિગ્મા યુવી માઇનસ સિગ્મા યુ ગુણ્યા સિગ્મા વી. નીચે છેદમાં આપણે લખીશું n સિગ્મા યુનો વર્ગ માઇનસ કૌંસમાં સિગ્મા યુ કૌંસ બારેનો વર્ગ ગુણ્યા સિવાય /cx. આ લખવાનું ભૂલવાનું નહીં. ઓકે. હવે એનની કિંમત આપણે મૂકી દઈએ તો એનની કિંમત આપણને આપી છે 7 ગુણ્યા સિગ્મા યુવીની કિંમત આપણે શોધી છે -200. બરાબર. ગુણાકાર છે એટલે બંને વચ્ચેનો કૌંસ કરી દઈએ આપણે. માઇનસ સિગ્મા યુ એની કિંમત આપણને મળી છે 0 ગુણ્યા સિગ્મા વી એની કિંમત આપણને મળી છે 48. આ બંને વચ્ચે કૌંસ કરી દઈએ. નીચે છેદમાં આપણે લખીશું n બરાબર 7 મળ્યા છે. સિગ્મા યુનો વર્ગ એની કિંમત મળી છે આપણને 48. આ બંને વચ્ચે કૌંસ કરી દઈએ. માઇનસ સિગ્મા યુ એની કિંમત આપણને મળી છે 0 અને કૌંસ બાર એનો વર્ગ ગુણ્યા સિવાયની કિંમત આપણે શોધી છે 0.1. નીચે છેદમાં cxની કિંમત લખીએ તો એ મળી છે આપણને 1. ઓકે. હવે અહીંયા 7 ગુણ્યા -200 એટલે એનો જવાબ આવશે -1400. માઇનસ 0 ગુણ્યા 48 એટલે જવાબ આવશે 0. નીચે છેદમાં 28 ગુણ્યા 7 એટલે કિંમત મળશે આપણને 196 અને 0નો વર્ગ 0 ગુણ્યા 0.1 નીચે છેદમાં 1. ઓકે. હવે -1400 એને આપણે 0 સાથે ગુણીશું, 0.1 સાથે ગુણીશું તો કિંમત મળશે આપણને -140. નીચે છેદમાં 196 ને 1 સાથે ગુણીએ તો કિંમત પણ કેટલી મળે આપણને? 196 મળશે. તો -140 ને 196 વડે ભાગીશું તો આપણને બીની કિંમત મળશે. કેટલી મળશે? 0.71. પરંતુ અહીંયા -140 હોવાથી આપણે અહીંયા શું કરીશું? -0.71 આપણને કિંમત મળશે અને આપણે આનું બોક્સ બનાવી દઈએ. ઓકે. તો આના ઉપરથી આપણે એની કિંમત મેળવીએ. સૂત્ર આપણે લખીએ તો a બરાબર y બાર માઇનસ બી એક્સ બાર. y બારની કિંમત આપણે શોધી છે 18.59 માઇનસ બીની કિંમત આપણને મળી છે -0.71. તો -0.71 આપણે અહીંયા કૌંસ કરી દઈએ, ગુણાકાર છે એટલે ગુણ્યા એક્સ બાર. તો એક્સ બારની કિંમત આપણને આપી છે 3. બરાબર. ચલો આનું સાદરૂપ આપી દઈએ આપણે. 18.59 માઇનસ 0.71 ગુણ્યા 3. 0.71 ને 3 સાથે ગુણીશું તો કિંમત મળશે આપણને 2.13.
13 પણ કેવી મળશે? માઇનસ મળશે, બરાબર. હવે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. તો 18 પોઈન્ટ પ્લસ 2.13, તો એની કિંમત આપણને મળશે કેટલી મળશે? 20.72. ઓકે. હવે આના ઉપરથી આપણે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા શોધી દઈએ. તો નીચે લખીએ આપણે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, બરાબર. એનું સમીકરણ છે, સમીકરણ આપણે લખી દઈએ. તેનું સમીકરણ છે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. ઓકે. તો એની કિંમત આપણે શોધી છે કેટલી? 20.72 પ્લસ બીની કિંમત શોધી છે આપણે 0.71, બરાબર. તો 0.71 પણ કેવા છે? માઇનસ છે, એટલે માઇનસ 0.71 અને એક્સ પ્લસ માઇનસ એટલે શું થઈ જશે? અહીંયા આપણને મળશે વાય કેપ બરાબર 20.72 પ્લસ માઇનસ એટલે માઇનસ થઈ જશે 0.71 અને એક્સ. ઓકે. તો આને આપણે બોક્સ બનાવી દઈએ. તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા પણ આપણને મળી ગઈ. હવે આપણે રકમ ઉપર પાછા આવી જઈએ. ઓકે. તો આપણને રકમમાં શું શોધવાનું કીધું હતું? તો નીચેની માહિતી પરથી અસરકારક ઓક્સિજનના પ્રમાણ વાયની સમુદ્ર સપાટીથી ઊંચાઈ એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. એ તો આપણે મેળવી કાઢી. બીજું આપણને શું શોધવાનું કીધું છે? તો જો કોઈ સ્થળની સમુદ્ર સપાટીથી ઊંચાઈ એટલે એ આપણને શું આપ્યું છે? એક્સ ચલ આપ્યું છે. એટલે કે એક્સ બરાબર 7 એકમ હોય. અહીંયા આપણને એકમમાં આપ્યું છે, પણ એકમ કેવો છે? એક એકમ બરાબર 305 મીટર. એટલે જે આપણો એકમ છે અહીંયા આપણો સ્થળની ઊંચાઈમાં એકમ કયો આપ્યો છે? તો 305 મીટર આપ્યું છે, બરાબર એક એકમ. તો અહીંયા 7 એકમ પણ એ જ 305 મીટર થાય. એટલે કે એક એકમ બરાબર 305 મીટર થાય, બરાબર. એટલે આપણો એકમ ઓકે છે, આપણે અહીંયા બદલવાની જરૂર નથી. એટલે સમુદ્ર સપાટીથી ઊંચાઈ 7 એકમ હોય તો ત્યાં હવામાં અસરકારક ઓક્સિજનની ટકાવારીનો અંદાજ મેળવો. એટલે કે એક્સ બરાબર 7 એકમ હોય તો વાય બરાબર તો ટકાવારીનો અંદાજ કેટલું? એટલે કે ટકાવારીનો અંદાજ મેળવવાનો છે, અનુમાન કરવાનું છે. એટલે કે વાય કેપ બરાબર કેટલા? ઓકે. તો આપણે શોધી કાઢીએ. એ લખીએ, જો એક્સ બરાબર 7 હોય તો વાય બરાબર કેટલા? વાય કેપ અનુમાન કરવાનું છે, એટલે આપણે વાય કેપ બરાબર કેટલા? તો આપણે લખીએ વાય કેપ બરાબર શું આવશે? 20.72 માઇનસ 0.71 એક્સ બરાબર 20.72 માઇનસ 0.71. એક્સની જગ્યાએ આપણે શું મૂકીશું? 7 મૂકીશું. બંને વચ્ચે ગુણાકાર છે એટલે કૌંસ કરી દઈએ. બરાબર 20.72 માઇનસ 0.71 અને 7નો આપણે ગુણાકાર કરીએ તો કિંમત મળશે આપણને 4.97. આ બંનેનો 20.72માંથી 4.97 બાદ કરીએ તો વાય કેપ બરાબર કેટલા મળશે? આપણને 15.75 મળશે. ઓકે. હવે આપણે નીચે નોંધ કરીશું. જો કોઈ સ્થળની સપાટીથી ઊંચાઈ 7 એકમ હોય તો ત્યાં હવામાં અસરકારક ઓક્સિજનની ટકાવારી 15.75 હશે. ઓકે. બાય.